રાજેશ શુક્લા આપ સૌને આવકારું છું। કેમ છો બધા? મજામાં? હસતા રહો, ઉત્સાહ સાથે કામ કરતા રહો। આ વિડીયોમાં ધોરણ 10 ગણિત પ્રકરણ 14 આંકડાશાસ્ત્ર, જેમાં આપણે આગળ 14.1 જોયું। તમે વિડીયો જોયા, લાઇક આપી, શેર કર્યા એ બદલ આપનો ખૂબ આભાર। અહીંયા આપણે જોઈએ છે 14.2, જેની અંદર આપણે બહુલક અને મધ્યક વિશે વાત કરવાની છે। 14.1 ની અંદર આપણે મધ્યકની રીત જોઈ, જેમાં આપણે સીધી રીતનો ઉપયોગ કર્યો, ધારેલ મધ્યકની રીતનો ઉપયોગ કર્યો અને પદ વિચલનની રીતનો પણ આપણે ઉપયોગ કર્યો। અહીંયા આપણે બહુલક અને મધ્યક જોવાના છે। આપણે જોઈએ છે તો દાખલાની અંદર સૂત્ર પર આધારિત દાખલા છે, તો સૂત્ર છે એકવાર આપણે સરસ રીતે પાકા કરી લઈએ તો દાખલા આપણે ખૂબ સરળ લાગે। તો 14.2 ની અંદર દાખલા નંબર 1, તો આપણે જોઈએ કે નીચેનું કોષ્ટક એક વર્ષ દરમિયાન એક દવાખાનામાં દાખલ થયેલા દર્દીઓની ઉંમર દર્શાવે છે। તો અહીંયા તમને આપેલું છે ઉંમર વર્ષમાં આપેલી છે 5 થી 15, 15 થી 25, 25 થી 35, 35 થી 45, 45 થી 55 અને 55 થી 65। અહીંયા દર્દીઓની સંખ્યા આપેલી છે, આવૃત્તિ 6, 11, 21, 23, 14, 5। તો અહીંયા તમને આપેલું છે ઉપર આપેલ માહિતી માટે બહુલક અને મધ્યક શોધવાનો છે। કેન્દ્રીય મધ્યવર્તી સ્થિતિના આ બે માપોની સરખામણી અને અર્થઘટન કરવાનું છે। તો અહીંયા આપણે જોઈએ છે તો આપણે બહુલક મેળવવું હોય મિત્રો, તો ખૂબ સરળ રીત છે। આપણે સૂત્ર જોયા ત્યારે જ આપણે વાત કરી કે રકમને આપણે જોઈએ તેમાં સૌથી મોટી આવૃત્તિ આપણે જોઈએ તો સૌથી મોટી આવૃત્તિ કઈ છે? 23। તો એનો વર્ગ જે છે એ મહત્તમ આવૃત્તિ માટેનો વર્ગ કહેવાય। તો 35 થી 45, એની અંદર અધસીમા છે 35, L છે 35 છે। અહીંયા આપણે જોઈએ તો F1 છે 23 છે, ત્યાર પછી આગળની આવૃત્તિ F0 જોઈએ તો 21 છે, F2 છે 14 છે, વર્ગ લંબાઈ તમને આપેલી છે 10 છે, વર્ગીકૃત માહિતી છે। તો અહીંયા આપણે જોઈએ બહુલક મેળવવા માટે તો સૌપ્રથમ મહત્તમ આવૃત્તિ કઈ છે? તો મહત્તમ આવૃત્તિ એટલે મોટી આવૃત્તિ કઈ છે? 23। હવે તેનો વર્ગ જોઈએ તો વર્ગ કયો છે એની અંદર? તો કે 35 થી 45। હવે આપણે અધસીમા જોઈએ તો અધસીમા છે આની અંદર કઈ આવી? 35। આપણે આવૃત્તિ જોઈએ તો F1 જે છે એ કેટલા છે? 23 છે। F0 જોઈએ તો Fને કેટલા આપેલા છે? 21 છે। F2 છે એ આપણી પાસે 14 છે। તો અહીંયા જોવાનું છે F1 છે, આગળનો એટલે F0 છે, અહીંયા જોઈએ એટલે F2 છે। વર્ગ લંબાઈ આપણે જોઈએ તો વર્ગ લંબાઈ આપણે આપી છે 10। હવે આપણે બહુલકનું સૂત્ર યુઝ કરશું આપણે, તો બહુલકનું સૂત્ર ઉપયોગમાં લઈએ તો Z બરાબર L વત્તા F1 માઇનસ F0 છેદમાં 2F1 F0 માઇનસ F2 ગુણ્યા H। આની અંદર આપણે કિંમત લઈએ તો આપણી પાસે છે L ની કિંમત 35 છે વત્તા F1 છે એ કેટલો છે આપણી પાસે? 23 છે। F0 છે એ 21 છે, અહીં આપણે આવશે તો 2F1 એટલે 23, F0 છે એ આપણી પાસે 21 છે અને F2 છે એ 14 છે અને વર્ગ લંબાઈ છે 10। હવે આપણે અહીંયા સાદું રૂપ આપીએ તો 35 છે એમ રાખીએ, ઉપર બાદબાકી આપણે જોઈએ તો આપણી પાસે 2 મળે છે। તો અહીંયા આવૃત્તિ છે એની બાદબાકી થઈ તો 2। અહીંયા આવૃત્તિ જોઈએ તો 23 દૂન 46 અને આ બેનો સરવાળો લઈ લઈએ તો 4 ને 1 5 એટલે 35 થશે। અહીંયા આ 35 થાય છે, અહીંયા બેનો સરવાળો 4 ને 1 5, 3, 2 ને 1 3 અને ગુણ્યા 10। અહીંયા જોઈએ 35 સાદુરૂપ આપીએ આપણે તો 2 છે, બંનેની બાદબાકી જોઈએ તો 1 અને 1 11 થાય છે। એટલે અહીં આપણે જોઈએ છે 35 વત્તા 20 ના છેદમાં 11। સાદુરૂપ આપીએ આપણે એને તો 11 વડે એનો ભાગ ચલાવીએ તો 11 એકા 11। હવે આપણી પાસે અહીંયા મળશે 9, તો 11 8 88 2 મળે છે એટલે 2 એકા એટલે 11 એકા 11, 20 થશે એટલે 11 એકા 11 થશે। બંનેની અહીંયા જોઈએ તો સરવાળો લઈએ તો 35 ને 36 અને 36.81, તો જે બહુલક મળે છે
36.81 આપને પ્રાપ્ત થાય છે. તો બહુલક છે એ રીત ખૂબ સરળ છે. આપણે અહીંયા જોવાનું હોય કે સૌથી મહત્તમ એટલે કે મોટી આવૃત્તિ કઈ છે. એ આવૃત્તિ જે છે એ F1 છે અને એનો વર્ગ જે છે એ મહત્તમ આવૃત્તિનો વર્ગ કહેવાય. એમાં L જોવાનો છે તો અધસીમા એટલે L છે, લોઅર બાઉન્ડ્રી, અને 4 પછી છે એની આગળનું જે આવૃત્તિ છે એ F0 છે અને પછીની છે એ F2 છે. વર્ગ લંબાઈ છે આપણે જોવાની હોય તો અહીંયા આપણે 10 આપેલી છે તો આપણે 10 લીધી અને સૂત્રની અંદર કિંમત મૂકીએ એટલે દાખલાનો જવાબ મળે. હવે આપણે મધ્યક જોવાનો છે. તો આપેલ જે રકમ હતી એને આપણે ઊભી ગોઠવી કોષ્ટકની અંદર. તો વર્ગ છે 5 થી 15, 15 થી 25 એ આપણે ગોઠવા, આવૃત્તિ ગોઠવી. હવે અહીંયા પદ વિચલનની રીતનો ઉપયોગ કરીએ છીએ. વર્ગ લંબાઈ અહીંયા સમાન છે. વર્ગ લંબાઈ છે આપણી પાસે કેટલી છે? 10 છે. હવે આપણે અહીં જોઈએ તો આવૃત્તિ, તો કુલ આવૃત્તિને આપણે n કહીએ અથવા તો સિગ્મા fi કહીએ. સરવાળો લઈએ 6 ને 11, 17, 18, 18 ને 10, 28, 38, 38 ને 20, 58, 58 ને 3, 61, 61 ને 65, 65 ને 75 ને 5, 80. હવે આપણે મધ્ય કિંમત જોઈએ તો 20 થાય છે. 5 અને 15 નો સરવાળો આપણે લઈએ તો 20 ના અડધા 10, 10 10 વધારીએ તો 10, 20, 30, 40, 40, 50, 60. હવે આપણે જોઈએ તો આને આપણે ધારેલ મધ્યક લઈએ. આપણે ખ્યાલ છે તેને યુઆઈમાં 0 લેશું, નીચેની તરફ પ્લસ લેશું, ઉપરની તરફ છે માઇનસ લેશું. હવે આપણે ગુણાકાર જોઈએ fi અને યુઆઈનો. તો 6 2 12, 11 1 11, 0, 23 1 23. અહીંયા ગુણાકાર જોઈએ 14 2 28. અહીંયા જોઈએ 5 3 15. સરવાળો લઈએ આપણે સિગ્મા fi યુઆઈનો. તો માઇનસ જે સંખ્યા છે એ 23 થાય છે અને પ્લસ સંખ્યા જોઈએ તો 20 ને 20 40, 50, 50 ને 58, 58 ને 60 ને 61, 61 ને 5 66. બાદ બાકી લઈએ તો 3 અને 4 43 પ્રાપ્ત થાય છે. આપણે સૂત્રની અંદર લઈએ તો મધ્યકનું સૂત્ર છે x બાર ધારેલ મધ્યક સિગ્મા fi ui છેદમાં સિગ્મા fi અને ગુણ્યા h. ધારેલ મધ્યક આપણી પાસે છે 30. અહીં આપણે સરવાળો જોઈએ તો 43 છે, 80 છે, 10 શૂન્ય જશે 30. 8 વડે ભાગ ચલાવીએ 8 5 40, 3 વધે છે 8 તેરી 24 અને આગળ ભાગ ચલાવીએ તો 6 એટલે 8 સત્તા ને 56. તો 30 ને 35.37 આ આપને મધ્યક મળે છે. હવે આનું આપણે અર્થઘટન કરવાનું છે. તો અહીંયા આપણે અર્થઘટન કરીએ તો સામાન્ય રીતે અર્થઘટનની અંદર એવું થાય કે દવાખાનામાં જે દાખલ કરેલા જે મહત્તમ બહુલક એટલે જે છે મધ્યવર્તી સ્થિતિમાન એ આપણે મહત્તમ સંખ્યા ગણીએ તો દવાખાનામાં દાખલ કરેલ મહત્તમ દર્દી ની ઉંમર કેટલી છે? તો આપણે આગળ જોયું એમ 36.81 છે અને બધા જ દર્દીઓની ઉંમર કેટલી છે? તો કે 35.37 છે. તો અહીંયા આપણે જોઈએ છે તો બહુલક છે મહત્તમ દર્શાવે છે એટલે અંદાજિત જે મોટાભાગના જે દર્દીઓ છે એ દર્શાવે છે અને અહીંયા જે છે મધ્યક એટલે કે જે દર્દીઓ છે એની ઉંમર જે છે એ અંદાજિત આટલી જોવા મળે. દાખલા નંબર 2 માં જોઈએ મિત્રો તો નીચેની માહિતી 225 વીજ ઉપકરણોના આયુષ્યની કલાકો પ્રાપ્ત માહિતી દર્શાવે છે. આયુષ્ય કલાકોમાં છે 0 થી 20, 20 થી 40, 40 થી 60, 60 થી 80, 80 થી 100, 100 થી 120. એટલે કે વર્ગ લંબાઈ છે એ 20 છે. અહીંયા આપણે જોઈએ તો આવૃત્તિ આપેલી છે 10, 35, 52, 61, 38 અને 29. તો ઉપકરણોના આયુષ્યનો બહુલક નક્કી કરો.
હવે અહીંયા આપણે જોઈએ તો સૌથી મહત્તમ આવૃત્તિ પહેલાં જોવાની છે. તો સૌથી મહત્તમ આવૃત્તિ કઈ છે? તો કે 61. એનો વર્ગ કયો છે? 60 થી 80. તો પહેલાં તો આપણે મહત્તમ આવૃત્તિ લઈએ. તો મહત્તમ આવૃત્તિ એટલે કે મોટી આવૃત્તિ કેટલી છે? તો કે 61. તેનો વર્ગ આપણે લઈએ તો વર્ગ કયો છે? 60 થી 80. હવે આપણે જોઈએ તો L લઈ લઈએ. અધોસીમાં 60 છે. અધોસીમાં અહીંયા આપણે જોઈએ તો આપણી પાસે F1 છે એ કેટલો છે? 61 છે. આગળનું જોઈએ તો F0 છે એ 52 છે અને F2 છે એ 38 છે. વર્ગ લંબાઈ આપણે જોઈએ મિત્રો તો 20 છે. હવે આપણે બહુલક મેળવવાનો છે. તો બહુલકનું સૂત્ર લઈએ આપણે. બહુલક Z બરાબર L વત્તા F1 માઇનસ F0 2F1 F0 અને F2 ગુણ્યા H. અહીં આપણે કિંમત મૂકીએ તો 60 વત્તા F1 છે આપણી પાસે 61 અને F0 છે 52. 2F1 એટલે કે 2 61, F0 જે આપણી પાસે છે 52 છે અને 38 છે. વર્ગ લંબાઈ છે આપણી પાસે 20. હવે આપણે અહીંયા સાદું રૂપ આપીએ મિત્રો તો 60 વત્તા બંનેની બાદબાકી લઈએ તો 8 આ અને 1 તો 9 થશે. 9 અને છેદમાં જોઈએ તો 2 એકા 2 2 છક 12 122. આ બંનેનો સરવાળો લઈએ તો 60 60 ને 30 90. અહીં આપણે જોઈએ તો H આપણે આપેલો છે 20. હવે હજી સાદું રૂપ આપી દઈએ. 9 122 માંથી 90 બાદ કરીએ એટલે 10 આ અને 22 આ એટલે 32 રહેશે ગુણ્યા 20. અહીં આપણે જોશું તો આપણી પાસે છે 60 વત્તા 180 છેદમાં 32. ભાગ ચલાવી દઈએ આપણે તો અહીંયા ભાગ ચલાવશું 2 થી તો 90. અહીંયા ભાગ ચલાવીએ તો 16. અહીંયા ભાગ 45 અને અહીંયા ભાગ થશે આપણે ભાગ જે ચલાવ્યું છે અડધા એટલે 8 થશે. તો 60 વત્તા 45 છેદમાં 8 તો 60. 8 પંચા 40. આપણે જોશું તો 50 રહે છે તો 8 છક 48 2 રહેશે. 8 દૂને 16 4 રહેશે અને 8 પંચાને 40. તો 60 ને 5 65.625. આ આપને શું મળે છે? બહુલક મળે છે. એટલે વિચકરણો જે છે એનું આયુષ્ય આપણે ગણીએ તો 65.625 કલાકમાં ગણી શકાય છે. તો અહીં આપણે દાખલા જોઈએ છે ખૂબ સરળ છે. દાખલા માટે આપણે સૂત્ર છે એ પાકા કરી લેવા પડે. પાકા કરીએ એટલે આપણે પદ્ધતિ છે તરત જ ખ્યાલ આવી જાય છે અને દાખલા ખૂબ સરળ લાગે છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર વધુ કરજો જેથી કરીને અન્ય વિદ્યાર્થીઓ સુધી આ શિક્ષણનો લાભ પહોંચે. જો ચેનલ પર સૌ પ્રથમ વખત હો તો આ તરફનું સબસ્ક્રાઈબનું બટન દબાવવાનું ચૂકશો નહીં. કારણ કે હજી સુધી જે ચેનલ પર સબસ્ક્રાઈબ કરવાવાળાની સંખ્યા છે માત્ર 3% છે અને 97% જે જોએ છે તેણે સબસ્ક્રાઈબ કર્યું નથી. તો મહેરબાની કરી સબસ્ક્રાઈબ કરો જેથી કરીને નવા વિડીયો સૌપ્રથમ તમને મળે અને આ જ રીતે અમારો ઉત્સાહ વધે. બસ હસતા રહો અને ઉત્સાહ સાથે કામ કરો. જય હિન્દ.